અરવલ્લી જિલ્લાના મોડાસાના સાકરિયા ગામે ખાણ ખનિજ વિભાગ દ્વારા રેડ પાડવામાં આવી હતી. આ રેડ બાતમીના આધારે પાડવામાં આવી હતી. સાકરિયા ગામે ગેરકાયદેસર માટીનું ખનન થતી હોવાની લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી, જેના આધારે સર્વેલન્સ ટીમ દ્વારા સર્વેલન્સ ડ્રોનની મદદથી ખનિજ ચોરીને ઝડપી પાડવામાં આવી હતી. ગેરકાયદેસર માટી ખનન કરતા ખનન માફિયાઓના વાહનોને જપ્ત કરવામાં આવ્યા હતા. ખાણ ખનિજ વિભાગની ટીમ દ્વારા ડ્રોન સર્વેલન્સની મદદથી ખનિજ ચોરી પકડી લેવામાં આવી હતી. સાકરિયા ગામે વાઘમાંથી ખનિજ ચોરી કરવામાં વપરાયેલ જેસીબી મશીન તેમજ ટ્રેક્ટરને પણ જપ્ત કરવામાં આવ્યું હતું. ખનિજ ચોરી થયેલ ખાડાની માપણી કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આજરોજ સવારે 9:30 વાગે અમને સાયરા સાકરિયા બાજુ માટી ચોરીની ફરિયાદ મળતા અમારી પાસે ડ્રોનની અવેલેબિલિટી હોય, ડ્રોનના ઉડાડીને ડ્રોન સર્વેલન્સ કરીને ડ્રોનના માધ્યમથી અમે એક જેસીબી અને એક ટ્રેક્ટર જપ્ત કરીને અત્યારે મોડાસા ખાતે મુકાવ્યું છે. હવે એની માપણી પણ થઈ ગઈ છે અને માપણી આધારે નકશો તૈયાર થતાં જેસીબી માલિકને એ બાબતની દંડકીય નોટિસ પણ આપવામાં આવશે. અને જ્યારે આ ચાલી રહ્યું છે, અત્યારે સુદલામ શુકલામની 7 તારીખ સુધીની અવધિ હતી જે પૂર્ણ થઈ ગઈ છે, પણ હવે હું આપના માધ્યમથી ખેડૂત મિત્રો જે જગતનો તાત છે એને એક સંદેશો આપવા માગું છું કે અમારા નિયમમાં એક જોગવાઈ છે કે કોઈ પણ રીતે પોતાના એક જ રેવન્યુ વિલેજમાં એક જ માલિકના અલગ અલગ સર્વે નંબર હોય તો એને સમતળ કરવા માટે કોઈ પરમિટ લેવાની જરૂર નથી. ખાલી એના સાધનો વાહનો કયા ઉપયોગ કરશે એ અમને જાણ કરી દેશે. એ સિવાય એને માટીની જરૂર હોય, એનું ઉબડખાબર ખેતર હોય, એને સુધારવું હોય અને માટીનો નિકાલ કરવો, એને કોઈને વેચવી હોય તો પણ પરમિટની જોગવાઈ છે. અને એમને કોઈ પણ તકલીફ પડે તો અમારી પરમિટ શાખા છે એમાં આવીને સંપર્ક કરી શકે છે. અમે એમને સંપૂર્ણ હેલ્પ કરવા માટે તૈયાર છીએ. અને આ બાબતે આપને કોઈ પણ ક્યારે પણ ફરિયાદ હોય અમારી કચેરીનો સંપર્ક કરશો, અમે 24 થી 48 કલાકની અંદર એનો નિકાલ કરવા માટે તત્પર છીએ અને નિકાલ કરી દઈશું. થેન્ક યુ. એની માપણી કરેલી છે, માપણીનો નકશો તૈયાર થશે ત્યારબાદ આપને જાણ કરવામાં આવશે.